ચાલો, પર્યુષણ પર્વ દરમિયાન આપણે જે ભગવાન મહાવીર સ્વામીનું 27 ભવનું સ્તવન જે બોલવાનું હોય છે પ્રતિક્રમણમાં, તો એનું આપણે સ્તવન ગાઈએ છીએ. તો જેમાં 5 ઢાળ છે આ સ્તવનમાં, અને 5 ઢાળનું સ્તવન મહાવીર સ્વામી ભગવાનનું, જેમાં 27 ભવોનું વર્ણન કરેલું છે. તો આપણે ગાઈએ છીએ. સાંભળો, ખાલી એકલો જ ગાઈશ, તમારે સાંભળવાનું છે, પછી જેમને જે કરવાનું છે ગાથા ઢાળ, એ તમે ચોક્કસ એ કરજો. ઓકે, પાક કરજો. તો અત્યારે ખાલી પછી તમને તમે બધાને, રેકોર્ડ કરશો એમાં આવી જશે ને કંચનભાઈ? હા યસ, એ રેકોર્ડ કરીશ, એમાં આવી જશે એટલે જ. હા. ચાલો. ભગવાન મહાવીર સ્વામીનું 27 ભવનું 5 ઢાળનું સ્તવન. દુહા આપણે ગાઈશું. શ્રી શુભ વિજય સુગુરુ નમી, નમી પદ્માવતી માય, ભવ સત્તાવીશ વર્ણવો, સુણતા સમકિત થાય, સમકિત પામે જીવતે, ભવ ગણતીએ ગણાય, જો વળી સંસારે ભમે, તો પણ મુગતે જાય, વીર જિનેશ્વર સાહિબો, ભમિયો કાળ અનંત, પણ સમકિત પામ્યા પછી, અંતે થયા લાઈટ અરિહંત, ભૂલાઈ ગઈ. પણ સમકિત પામ્યા પછી, અંતે થયા અરિહંત. હવે પહેલી ઢાળ. પેલે ભવે એક ગામનો રે, રાય નામે નયસાર, કાષ્ટ લેવા અટવી ગયો રે, ભોજન વેળા થાય રે, પ્રાણી ધરીએ સમકિત રંગ, જીમ પામીએ સુખ અભંગ રે, પ્રાણી ધરીએ સમકિત રંગ, મન ચિંતે મહિમા નીલો રે, આવે તપસી કોઈ, દાન દઈ ભોજન કરું રે, તો વાંછિત ફલ હોય રે, પ્રાણી ધરીએ સમકિત રંગ, જીમ પામીએ સુખ અભંગ રે, પ્રાણી ધરીએ સમકિત રંગ, માર્ગ દેખી મુનિવરા રે, વંદે દેઈ ઉપયોગ, પૂછે કેમ ભટકો ઇહારે, મુનિ કહે સાથ બીજો ઘરે, પ્રાણી ધરીએ સમકિત રંગ, જીમ પામીએ સુખ અભંગ રે, પ્રાણી ધરીએ સમકિત રંગ, હરખ ભરે તેડી ગયો રે, પડી લાભ્યા મુનિરાજ, ભોજન કરી કહે ચાલીએ રે, સાથ ભેળા કરું આજ રે, પ્રાણી ધરીએ સમકિત રંગ, જીમ પામીએ સુખ અભંગ રે, પ્રાણી ધરીએ સમકિત રંગ, ભગવતીએ ભેળા કર્યા રે, મુનિ કહે દ્રવ્ય એ માર્ગ,
સંસારે ભૂલા ભમોરે પાવ માર્ગ વર્ગરે પ્રાણી તરીએ સમકિત રંગ જીમ પામીએ સુખ અભંગરે પ્રાણી તરીએ સમકિત રંગ દેવ ગુરુ ઓળખાવ્યા રે વિધો વિધિએ નવકાર પશ્ચિમ મહાવિદેહ મારે પામ્યો સમકિત સાર રે પ્રાણી ધરીએ સમકિત રંગ જીમ પામીએ સુખ અભંગ રે પ્રાણી ધરીએ સમકિત રંગ શુભ ધ્યાને મરી સુરહુઓ રે પહેલા સ્વર્ગ મોજાર પલ્યોપમ આયુચ વીરે ભરત ઘરે અવતાર રે પ્રાણી સધરીએ સમકિત રંગ જીમ પામીએ સુખ અભંગ રે પ્રાણી ધરીએ સમકિત રંગ નામે મરીચી યૌવને રે સંયમ લીએ પ્રભુ પાસ દુષ્કર ચરણ લહી થયો રે ત્રિદંડિક શુભવાસ રે પ્રાણી ધરીએ સમકિત રંગ જીમ પામીએ સુખ અભંગ રે પ્રાણી ધરીએ સમકિત રંગ ધરીએ સમકિત રંગ એ પ્રમાણે આપણે 27 ભવના સ્તવનની પહેલી ઢાળ આપણે ગાઈ અને ત્યાર પછી હવે આપણે બીજી ઢાળ ગાઈશું. સત્યાવીસ ભવના સ્તવનની આપણે બીજી ઢાળ ગાઈશું. સાવ સરળ સિમ્પલ રાગ છે, તો ચોક્કસ બધાય પાઠ કરજો. નવો વેશ રચે તેણી વેળા વિચરે આદિશ્વર ભેળા જડ થોડે સ્નાન વિશેષે પગ પાવડી ભગવે વેશે ધરે ત્રિદંડ લાકડી મોટી શિર મુંડળને ધરે ચોટી વળી છત્ર વિલે પણ અંગે તુલથી વ્રત ધરતો રંગે સોનાની જનોઈ રાખે સહુને મુનિ માર્ગ ભાખે સમવસરણે પૂછે નરેશ કોઈ આગે હોશે જીનેશ જીન જંપે ભરત ને કામ તુજ પુત્ર મરીચી નામ વીર નામે થશે જીન છેલ્લા આ ભરતે વાસુદેવ પહેલા ચક્રવર્તી વિદેહ થાશે સુણી આવ્યા ભરત ઉલ્લાસે મરીચીને પ્રદક્ષિણા દેતા નમી વંદીને એમ કહેતા તમે પુણ્યાયવંત ગવાશો હરિચક્રી ચરમ જીન થાશો નવી વંદુ ત્રિદંડિક વેશ નમો ભક્તિએ વીર જીનેશ
એ મસ્તવના કરી ઘર જાવે, મરીચી મન હર્ષન માવે, મારે 3 પદવીની છાપ, દાદાજીન ચક્રી બાપ, અમે વાસુદેવ દૂર થઈશું, કુલ ઉત્તમ મારું કહીશું, નાચે કુળ મદ શુભરાણો, નીચ ગોત્ર ત્યાં બંધાણો, એક દીન તનુ રોગે વ્યાપે, કોઈ સાધુ પાણી ન આપે, ત્યારે વંશે ચેલો એક, તબ મળ્યો કપિલ અવિવેક, દેશના સુણી દીક્ષા વાસે, કહે મરીચી લિયો પ્રભુ પાસે, રાજપુત્ર કહે તુમ પાસે, લેશું અમે દીક્ષા ઉલ્લાસે, તુમ દર્શન ધર્મનો વહેમ, સુણી ચિંતે મરીચી એમ, મુજ યોગ્ય મળ્યો એ ચેલો, મૂળ કડવે કડવો વેલો, મરીચી કહે ધર્મ ઉભયમાં, લીએ દીક્ષા યૌવન વયમાં, એણે વચને વધ્યો સંસાર, એ ત્રીજો કહ્યો અવતાર, 1,84 પૂરવ આય, પાડી 5મે સ્વર્ગે સધાય, 10 સાગર જીવિત ત્યાહી, શુભ વીર સદા સુખ માહી, શુભ વીર સદા સુખ માહી. એ પ્રમાણે આપણે બીજી ઢાળ ગાવાની છે. હવે 27 ભાવના સ્તવનમાંની ઢાળ ત્રીજી આપણે ગાઈશું. એનો રાગ ચોપાઈની જેમ આપણે ગાઈ શકાય છે, તો એને આપણે આ રીતે ગાઈ શકીએ છીએ. પાંચમે ભવ કુલ્લાગ શનિવેશ, કૌશિક નામે બ્રાહ્મણ વેશ, 80 લાખ પુરવ અનુસરી, ત્રિદંડિયાને વેશે મરી, કાળ બહુ પમિયો સંસાર, થુણાપુરી 6ઠો અવતાર, 72 લાખ પુરવને આય, વિપ્ર ત્રિદંડિક વેશ ધરાય, સૌધર્મે મધ્ય સ્થિતિએ થયો, 8મે ચૈત્ય સન્નિવેશે ગયો, અગ્નિ દ્યોત દ્વિજ ત્રિદંડિયો, પૂર્વ આયુ 1,60 મુવો, મધ્ય સ્થિતિએ સુર સ્વર્ગ ઈશાન, 10મે મંદિર પુર દ્વિજ ઠાણ, 1,56 પૂર્વા પૂરી, અગ્નિ ભૂતિ ત્રિદંડિક મારી, ત્રીજે સરગ મધ્યાયુ ધરી, 12મે ભવ શ્વેતાંબી પૂરી, પૂરવ 1,44 આય,
भारद्विज त्रिदण्डिकथाय 13 चौथे स्वर्गे रमी काळे घनो संसारे भमी 14 भवराज गृही जाय 34 लाख पुरवने आय थावर विप्र त्रिदंडी थयो 5 स्वर्गे मरीने गयो 16 भव क्रोड वर्ष समाय राजकुमार विश्वभूति थाय संभूति मुनि पासे अणगार दुष्कर तप करी वर्ष हजार मास खमण पारणे धरी दया मथुराમાં ગોચરીએ ગયા ગાય હણ્યા મુનિ પડ્યા વસા વિશાખાનંદી પિતરીઓ હસ્યા ગૌશૃંગે મુનિ ગર્વે કરી ગયન ઉછાળી ધરતી ધરી તપથી તપથી તપ બળથી હોજો બળધાણી કરીનિયાનું મુનિ અણસણી 17 મહાશુક્રે સુરા શ્રી શુભવીર 17 સાગરા શ્રી શુભવીર 17 સાગરા આ પ્રમાણે આપણે ત્રીજી ઢાળ બોલ્યા હવે ચોથી ઢાળ 27 ભવના સ્તવનમાં આપણે હવે ચોથી ઢાળ ગાઈશું એનો રાગ આ પ્રમાણે છે 18 ભવે 7 સુપને સુચિત સતી પોતનપુરીએ પ્રજાપતિ રાણી મૃગાવતી તસસુત નામે ત્રિપુષ્ટ વાસુદેવ નિપન્યા પાપ ઘણું કરી 7મી નરકે ઉપન્યા વિષમે ભવ થઈ સિંહ ચોથી નરકે ગયા तिहाती छवि संसारे भव बहुला थया 22 नर भव लई पुण्य दशावर्या 23 राजधानी मुकामे संचर्या राय धनंजय धारणी राणीए जनमिया 184 पूरव आयु जीविया प्रिय मित्र नामे चक्रवर्ती दीक्षा ग्रही क्रोड़ वर्ष चारित्र दशा पाड़ी सही महाशुक्रे थई देवईने भरते छवि क्षत्रिका नगरीए जित शत्रु राजवी भद्रामाय 125 वर्ष स्थितिए धरी नंदन नामे पुत्रे दीक्षा आचरी 11 लाख ने 80,000 छसे वड़ी ऊपर 45 अधिक पन दिन रूड़ी 20 स्थानक मास खमण जाव जीव साधता
तीर्थंकर नाम कर्म तिहानी काचता लाख वर्ष दीक्षा पर्याय ते पाडता 26 मे भव प्राणात कल्पे देवता सागर विषनु जीवित सुख भर भोगवे श्री शुभवीर जिनेश्वर भव सुण जो हवे श्री शुभवीर जिनेश्वर ભવ સુણ જો હવે એ પ્રમાણે આપણે ચોથી ઢાળ ગાઈ. હવે એક જ મિનિટ. સત્યાવીસ ભવના સ્તવનમાંની આ પાંચમી ઢાળ આપણે ગાઈશું. કિનાયર માહણ કુંડ માં વસે રે મહારુદ્ધિરો શબ્દત નામ રે દેવાનંદા દ્વિજ શ્રાવિકારે પેટલિયો પ્રભુ વિશ્રામ 82 દિવસ ને અંતરે રે સુરહરણી ગમે સી આય સિદ્ધાર્થ રાજ ઘરે રે ત્રિશલા કુખે છટકાય ત્રિશલા કુખે છટકાય રે કે નવ માસાંતરે જનમિયા રે દેવ દેવી ઓછવ કીધ પરણીય શોદાયો વને રે નામે મહાવીર પ્રસિદ્ધ રે હો નામે મહાવીર પ્રસિદ્ધ રે કે સંસાર લીલા ભોગવી રે 30 વર્ષે દીક્ષા લીધ 12 વર્ષે હુવા કેવલી રે શિવ બહુનો તિલક શિર દીધ રે કે શિવ બહુનો તિલક શિર દીધ રે સંઘ ચતુર્વિધ સ્થાપ્યો રે દેવાનંદ ઋષભદત્ત પ્યાર રે સંયમ દેઈ શિવ મોકલ્યા રે ભગવતી સૂત્ર અધિકાર રે 34 અતિશય શોભતા સાથે 14 સહસ અણગાર 36 સહસ તે સાધવી રે બીજો દેવ દેવી પરિવાર રે કે બીજો દેવ દેવી પરિવાર રે 30 વર્ષ પ્રભુ કેવલી રે ગામ નયર પાવન કીધ 72 વર્ષનું આવખું રે દિવાળીએ શિવ પદ લીધ રે કે દિવાળીએ શિવ પદ લીધ રે અગુરુ લઘુ અવગાહને રે કિયો સાદી અનંત નિવાસ મોહરાય મલમૂલ શું તન મન સુખનો હોય નાશ રે કે તન મન સુખનો હોય નાશ રે તુમ સુખ એક પ્રદેશનું તુમ સુખ એક પ્રદેશનું નવી માવેલો કાકાશ
તો અમને સુખિયા કરો, અમે ધરીએ તમારી આશ, હો અમે ધરીએ તમારી આશ. અક્ષય ખજાનો નાથનો રે, મેં દીઠો ગુરુ ઉપદેશ. લાલચ લાગી સાહિબા, નવી ભજીએ કુમતીનો વેશ રે, હો નવી ભજીએ કુમતીનો વેશ રે. મોટાનો જે આશરો, તેથી પામીએ લીલ વિલાસ. દ્રવ્ય ભાવ શત્રુહાણી રે, શુભ વીર સદા સુખવાસ, શુભ વીર સદા સુખવાસ. અને આ સ્તવનના રચયિતા શુભવીર વીર વિજયજી મહારાજ સાહેબ, અને એ ક્યારે રચ્યું એ ટૂંકમાં જે જણાવે છે, જેને આપણે અહીંયા કળશ તરીકે ઓળખીએ છીએ. તો આપણે ગાઈશું. 19 એકે વર્ષ છે કે, પૂર્ણિમા શ્રાવણ વરો, મેથુન્યો લાયક વિશ્વનાયક વર્ધમાન જિનેશ્વરો. સંવેગ રંગ તરંગ ઝીલે, જસ વિજય સમતાવરો. શુભ વિજય પંડિત ચરણ સેવક, વીર વિજય જય જય કરો, વીર વિજય જય જય કરો. એ પ્રમાણે આ 27 બહુનું સ્તવન અહીં પૂર્ણ થાય છે. તો પુણ્યશાળીઓ, આ પ્રમાણે આપણે આ સ્તવનના રાગો છે. તો તમને ચોક્કસ આ બધા સરસ ખ્યાલ આવ્યો હશે. ઓકે, હવે આ જે 27 બહુનું સ્તવન છે, બરાબર ને, તો એ 5 ધાળ શ્રી વીર વિજયજી મહારાજ સાહેબે જ રચેલી છે. સેમ મહારાજ સાહેબ, સેમ જે સ્નાત્રભુજાના રચયિતા છે, એ જ મહારાજ સાહેબે આ 27 બહુનું સ્તવન રચના કરી છે. તો ચોક્કસ બધાય ફાઇન મસ્ત મસ્ત કરજો, બરાબર.